હેલો વિદ્યાર્થી મિત્રો, વિદ્યાઓનવેબ ધર્મેન ઠક્કર યુટ્યુબ ચેનલ હું ધર્મેન ઠક્કર આપ સૌ વિદ્યાર્થી મિત્રોનું ફરી એકવાર સ્વાગત કરું છું। વિદ્યાર્થી મિત્રો, આજે આપણે એક ટોપિક લીધો છે કે ટપાલની સેવાઓ પૈકીનો ટોપિક છે, જેનું બહુ જ તમને નામ સાંભળ્યું હશે, જે છે શું, મની ઓર્ડર। મે બી તમે ઘણી બધી જો મૂવી જોઈ હશે, ઘણીવાર સાંભળ્યું હશે કે ટપાલી જે છે બારે ઘરની બારે જઈ અને એને મની ઓર્ડર આપે છે, બરાબર। તો વિદ્યાર્થી મિત્રો, બસ એ સમજને ધ્યાનમાં લઈ આજે આપણે ટપાલની સેવા પૈકી મની ઓર્ડરની બે સેવાઓ લીધી છે કે મની ઓર્ડર એક નથી, યાદ રાખજો કે મની ઓર્ડરના બે પેટા પ્રકાર છે, બરાબર। સરળ ભાષામાં કહું તો અપડેટેડ વર્ઝન ઈ મની ઓર્ડર છે અને ઇન્સ્ટન્ટ મની ઓર્ડર જે છે એ ઓલરેડી પહેલા સેવા ચાલુ જ હતી। વસ્તુ જોવાની છે, બે વચ્ચે તફાવત શું છે એ સમજવાનું છે કે જે ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ લોકો આ બે મુદ્દાને ગોખવાની કોશિશ કરે છે। તો આજે બહુ બેઝિક થી તમને સમજાવવાનો છું, આટલો સરળ રીતે સમજાવવાનો છું કે ઇન ફ્યુચર તમને ખબર પડી આવશે। હું અત્યારે તમને જે સેવા ભણાવું છું, બરાબર, એ વર્તમાન સમયની જે ટર્મ્સ એન્ડ કન્ડિશન છે ને એને ધ્યાનમાં લઈને જ સમજાવું છું, કારણ કે દિવસે ને દિવસે આમાં ફેરફાર થઈ રહે છે। જેમ કે તમને કીધું, અત્યારે આની અંદર જે લોકોએ કલાકોની મેન્શન કર્યું છે એ કલાકમાં પણ અત્યારે વેરિએશન છે, પણ આપણે ટેક્સ્ટ બુક આધારિત જે પણ કીધું છે એને ધ્યાનમાં લઈને જ જશું, બરાબર। જેમાં સૌથી પહેલો વિદ્યાર્થી મિત્રો આવે છે IMO અને બીજો આવે છે EMO। બંનેના પૂર્ણ સ્વરૂપ ખાસ સમજી લેજો। શું કે છે? IMO ની અંદર ઇન્સ્ટન્ટ મની ઓર્ડર અને EMO ની અંદર એટલે કે ઇલેક્ટ્રોનિક મની ઓર્ડર છે। બેમાં માત્ર તફાવત શું છે સાહેબ? I એટલે ઇન્સ્ટન્ટ અને E એટલે ઇલેક્ટ્રોનિક છે, આ યાદ રાખજો। ઘણા લોકો આ I ની જગ્યાએ ઇન્સ્ટન્ટ ની જગ્યાએ મે બી તમને ખ્યાલ હશે બીજો વર્ડ લખી આવે છે, બરાબર। જનરલી હું કહેવા નથી માંગતો, પણ ધ્યાન રાખજો, ઘણા વિદ્યાર્થીઓ અહીંયા ઇન્ટરનેટ નો ઉપયોગ કરી આવે છે। હા વિદ્યાર્થી મિત્રો, જે વિદ્યાર્થીઓ ભૂલ કરે છે એ હું તમને અત્યારે જ કહી દઉં છું કે તમારી ભૂલ હવે ન થવી જોઈએ, કે તમને યાદ આવવું જોઈએ નહીં, I એટલે ઇન્સ્ટન્ટ હવે યાદ ના આવે ને તો ફરી એક આપણે ટ્રિક્સ યાદ રાખીએ છીએ। જનરલી મારા વિદ્યાર્થીઓને હું ઘણી વખત કહું કે યાદ શું રાખવાનું ખબર છે? IMO અને EMO માં I એટલે ઇન્સ્ટન્ટ અને E એટલે ઇલેક્ટ્રોનિક। હવે ઇન્સ્ટન્ટ ની અંદર ટપાલ સેવા તો તમે શું કરાવશો? નાણાં ઇન્સ્ટન્ટ મોકલવા માંગો છો। હવે આની અંદર ઉલ્લેખ કરેલો છે વિદ્યાર્થી મિત્રો, ખાસ ધ્યાન રાખજો, ભલે અત્યારે તમને હું સમજાવું છું એટલે કહી જ દઉં છું કે તમને પાછળ વાંધો ના આવે, ફેરફાર થાય તો જે પણ વર્ષ જ્યારે પણ કોઈ નવી ટેક્સ્ટ બુક લેશો અથવા અપડેટ વર્ઝન આવશે તો અહીંયા એમ સમજી લો કે ફેરફાર કરવામાં આવેલ હશે, પણ એ લોકો શું કર્યું ખબર છે? મેક્સિમમ લિમિટ આપી દીધી છે, મિનિમમ જ, પણ એ લોકો મેક્સિમમ મતલબ શું? આની અંદર શું કરે ખબર છે કે વિદ્યાર્થી મિત્રો, ઇન્સ્ટન્ટ મની ઓર્ડર ની અંદર તમે એક જ દિવસમાં નાણાં મોકલાવી શકો છો। હવે આ જે એક જ દિવસ લખેલો છે એ 24 કલાક કહેવાય, પણ વિદ્યાર્થી મિત્રો વર્તમાન સમયને ધ્યાનમાં લઈએ તો આ સેવા એનાથી ઝડપી છે। મતલબ કે એક દિવસની અંદર, એનો મતલબ કે એક દિવસ સુધીની અંદર લિમિટમાં, મેક્સિમમ લિમિટમાં તમે નાણાં મેળવી શકશો। હવે તમે કે સાહેબ બેમાં તફાવત શું છે એ તમે અમને સમજાવો, તો સાહેબ અમારો કોન્સેપ્ટ જે છે ને ક્લિયર થાય। સૌથી પહેલી વસ્તુ આ છે ઇન્સ્ટન્ટ મની ઓર્ડર। ઇન્સ્ટન્ટ એટલે યસ સાહેબ, ઇન્સ્ટન્ટલી તમે નાણાં મોકલાવી શકશો। અને આ બીજી વસ્તુ શું છે? ઇલેક્ટ્રોનિક મની ઓર્ડર, બરાબર, જેની અંદર ઇલેક્ટ્રોનિક માધ્યમોનો ઉપયોગ થતો છે, ચોખ્ખું નામમાં જ કહેવા માંગે છે। તો આ બંનેની અંદર ફરી એક મેજર ટોપિક છે, એક છે એની લિમિટ। તો બહુ સરળ ભાષામાં વિદ્યાર્થી મિત્રો તમને કહેવા માંગુ છું, એમ સમજી લો કે એક્ઝામ્પલ તરીકે હું તમને IMO મોકલવા માંગુ છું। સાહેબ IMO એટલે ઇન્સ્ટન્ટ મની ઓર્ડર કોના દ્વારા મોકલવામાં આવશે? સાહેબ ટપાલ ખાતા દ્વારા મોકલવામાં આવશે। તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર શું છે ખબર છે કે હું ફિઝિકલી પોસ્ટ ઓફિસ ની અંદર જઈને શું કરીશ ખબર છે? તમારા નામે હું રૂપિયા ટ્રાન્સફર કરવા માંગુ છું તો તમારી બધી જ હું ડિટેલ્સ અહીંયા આપીશ। ક્યાં? પોસ્ટ ઓફિસ ની અંદર જઈને। સપોઝ એમ સમજી લો કે હું તમને રૂપિયા મોકલવા માંગુ છું તો લિમિટ કેટલી હશે? સાહેબ તમે અમને ઇન્સ્ટન્ટ મોકલવા માંગો છો તો હું ઇન્સ્ટન્ટ તમને 1 રૂપિયો મૂકું? યાર સાહેબ કેવી મસ્તી કરો છો, ઇન્સ્ટન્ટ 1 રૂપિયો મુકાય કોઈને? ન મુકાય। એનો મતલબ હું તમને જે સમજાવવા માંગુ છું એ વસ્તુ ધ્યાન રાખજો કે IMO એટલે કે ઇન્સ્ટન્ટ મની ઓર્ડર ની અંદર તમે ઇન્સ્ટન્ટલી કોઈને રૂપિયા મોકલવા માંગો છો તો 1 રૂપિયો તો નહીં જ હોય? ના સાહેબ નહીં હોય। કેટલો હશે? તો સ્ટાર્ટ થશે 1000 થી 50000। રિપીટ કરી દઉં છું કે IMO ની લિમિટ કેટલી છે સાહેબ? IMO ની લિમિટ છે 1000 થી 50000। શું કામ? કે હું તમને ઇન્સ્ટન્ટલી પૈસા મોકલીશ તો 10 રૂપિયા થોડી ન મોકલવાનો છું વિદ્યાર્થી મિત્રો। હું શું, તમને ખબર પડી ગઈ? યસ સાહેબ, અમને ખબર પડી ગઈ। તો હું શું કરીશ ખબર છે? 1000 થી કરીને 50000 ની લિમિટ ની અંદર હું પોસ્ટ ઓફિસમાં જઈ અને તમારા નામનો મની ઓર્ડર કઢાવીશ। સાંભળજો, I મની ઓર્ડર કઢાવીશ, મની ઓર્ડરમાં પણ, બરાબર, આ ખાસ ધ્યાન રાખજો। તો I મની ઓર્ડર કઢાવીશ, તમને પોસ્ટ ઓફિસ વાળા શું કહેશે? યસ સાહેબ, તમે રૂપિયા IMO દ્વારા મોકલી શકો છો। કોણ છે, ક્યાં રહે છે, બરાબર, અને તમે એની અમને ડિટેલ્સ આપો અને પ્લસમાં નાણાં સાથે આપણને શું ચૂકવવાનું રહેશે? સાહેબ કમિશન ચૂકવવું પડશે અને મને એ લોકો શું આપશે? કવર આપશે। હવે કવર સીલબંધ હશે। હવે જનરલી આ વસ્તુ વિદ્યાર્થી મિત્રો, સીલબંધ કવરની અંદર એક કોડ લખેલો હશે। હવે એ કોડ હું તમને આપીશ। તમે સપોઝ એક્ઝામ્પલ તરીકે સમજો કે હું ગુજરાતમાં રહું છું અને તમે મહારાષ્ટ્રમાં રહો છો, તો મહારાષ્ટ્રની અંદર શું કરવામાં આવશે? તો કે હું તમને એક કોડ આપીશ,
જનરલી એમ સમજી લો કે 15 થી 20 મિનિટ થઈ ગઈ હશે ને પછી હું તમને કોડ મોકલાવી શકીશ. ડિપેન્ડ્સ ઓન યુ, તમે કેટલા સમયની અંદર એને વટાવવા માંગો છો. મેં તમને કોડ હલાવ્યો અને એક 16 ડિજિટનો નંબર પણ હશે કે તમે આ પર્ટિક્યુલર આઈ મની ઓર્ડરનો નંબર આપ્યો છે, ઓર્ડર નંબર જેને કહીએ, અને બીજો હશે ખાનગી નંબર હશે. હું તમને ખાનગી નંબર આપીશ. એ ખાનગી નંબર તમે નજીકની જે પોસ્ટ ઓફિસ છે ત્યાં જઈ અને ખાનગી નંબર જેવું આપશો ને એટલે કહેશે યસ સાહેબ તમારા નામનો એક આ કોડ આપ્યો અને ધ્યાનમાં લઈ તમારા નામનો સાહેબ એક IMO આવે છે ગુજરાતમાંથી, ધર્મેન ઠક્કરે મોકલ્યો છે, જસ્ટ ફોર એક્ઝામ્પલ. તો હવે કહેશે કે ભાઈ તમે આ જે નંબર આપ્યો છે કામ કરો, તમારો અમને પ્રૂફ આપો. પ્રૂફ શું કામ માંગશે? યસ સાહેબ કે જે લેવા વાળો વ્યક્તિ છે એ ખાતરી કરશે એ જ વ્યક્તિ છે કે નહીં. મતલબ કે હું તમારા નામનો IMO બનાવું છું ત્યારે બધી ડિટેલ્સ તમારી આપી જ દઈશ. હું તમને કોડ આપીશ, પ્લસમાં તમને ત્યાં જઈ અને પોસ્ટ ઓફિસમાં કહેવાનું કે ભાઈ આ કોડ આપ્યો છે તમારો છે કે આઈડી પ્રૂફ કોઈ પણ તમે આપશો ફોટા વાળો, તે કહેશે યસ સાહેબ તમે જે છે આ કોડ ઉપરથી આટલા રૂપિયા લઈ અને ઘરે જઈ શકો છો. હું શું કહું છું ખબર પડી છે? આ છે ઇન્સ્ટન્ટ મની ઓર્ડર. મેં અત્યારે એમ સમજી લો કે અહીંયા નજીકમાં ગુજરાતમાં જે પણ પોસ્ટ ઓફિસ છે ત્યાં મેં પૈસા આપ્યા. એ પૈસા જે છે તમે ક્યાં વટાવી શકશો સાહેબ? અમે મહારાષ્ટ્રમાં બેઠા બેઠા પોસ્ટ ઓફિસ અંદર જઈ અને કોડ આપીને વટાવી શકશો. મને ત્યાં આવવાની જરૂર પડી મહારાષ્ટ્રમાં? ના સાહેબ, ન જરૂર પડે. એનો મતલબ તમે સમજી શક્યા? ઇન્સ્ટન્ટલી તમને શું કર્યો તો કે મની ઓર્ડર મેં તમને આપ્યો. કોના દ્વારા? સાહેબ મની ઓર્ડર હંમેશા પોસ્ટ ઓફિસ દ્વારા મોકલવામાં આવે છે, બરાબર, IMO. તેનો મતલબ તમે સમજી ગયા છો. આને શું કહેવાય સાહેબ? IMO કહેવાય. જનરલી આની અંદર શું કહે છે કે 24 કલાક સુધીમાં જ તમે નાણાં મેળવી શકો છો, બરાબર, પહોંચી જશે એનો મતલબ. હવે તમે જે મૂવીની અંદર જોતા હતા કે ઘણી બધી જગ્યાએ વિડીયોમાં જોયો હશે કે એક ટપાલી આવે છે તમને હેન્ડઓવર કરીને શું આપતું હશે? યસ, EMO આપતું હશે. EMO ની અંદર યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, ટપાલી તમારા સરનામે મની ઓર્ડર મોકલશે. અહીંયા શું હતો સાહેબ? એ વ્યક્તિ ત્યાં જઈને કલેક્ટ કરી શકે છે, બરાબર. અને આની અંદર શું આવશે કે ટપાલી તમને ટપાલ દ્વારા તમારા સરનામે એક પર્ચી મોકલાવશે, બરાબર. અને આની અંદર પણ એઝ ઇટ ઇઝ શું હશે તો તમને તમારો આઈડેન્ટિટી પ્રૂફ તો આપવું જ પડશે. પણ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, આ જે સેવા છે ને એ વધારે સમય માંગી લેશે. વધારે સમય એટલે કેટલો? યાદ રાખજો, બીજા જ દિવસે તમને નાણાં મળશે. આની કમ્પેરમાં આ સ્પીડ ઓછી છે આની. એનો મતલબ કે આ ઇન્સ્ટન્ટ શું કામ છે હવે તમે સમજી ગયા છો. અને આ જે છે EMO છે ઇન્સ્ટન્ટ શું કામ નથી? કારણ કે એમાં સમય વધારે લાગે છે. હવે બીજી એક બાબત તમને હું કહી દઉં અત્યારે જ કે આ જે EMO છે ને વિદ્યાર્થી મિત્રો, એ તમને એનો ઉપયોગ કરવો છે તો તમારી પાસે બે ઓપ્શન અવેલેબલ છે. સાહેબ બે ઓપ્શન કયા કયા? યા તો તમે પોસ્ટ ઓફિસમાં જઈ ફોર્મ ભરી અને આપી શકો છો, બરાબર, સામેવાળી પાર્ટી અથવા સામેવાળા વ્યક્તિને EMO દ્વારા. અને બીજો હજી એક ઓપ્શન છે કે આપણે ઘર બેઠા વિદ્યાર્થી મિત્રો વેબ સર્વિસનો પણ ઉપયોગ કરી કોમ્પ્યુટર કે મોબાઈલની અંદર જઈ અને જે પોસ્ટ ખાતું છે આપણું ઇન્ડિયન પોસ્ટ એને ધ્યાનમાં લઈ તમે ઇલેક્ટ્રોનિક માધ્યમ દ્વારા ઇલેક્ટ્રોનિક ઉપકરણનો ઉપયોગ કરીને તમે ઘર બેઠા પણ EMO મૂકી શકો છો. પણ લિમિટ કેટલી છે સાહેબ? એની લિમિટ છે ₹1 થી કરી અને ₹5000 સુધી. એટલે હું મારા ઘણા બધા વિદ્યાર્થીઓને સાવ ઇઝીલી એમ જ કહું, ધ્યાન રાખજો. શું કહે છે તો કે યસ IMO માં સૌથી પહેલો વર્ડ શું આવે છે સાહેબ? આ વર્ડ આવે છે. એટલે આની પાસે શું કરવાનું સાહેબ? 1000 કરી નાખવાનો. પણ EMO ની અંદર સેકન્ડ વર્ડ શું આવે છે સાહેબ? L આવે છે. L શું છે? ₹1. આમ યાદ રાખવા માટે કરીને છે કે ઘણા બધા વિદ્યાર્થીઓ તમને કહી દઉં કે આની અંદર 1 માર્કનો પ્રશ્ન બહુ જ મસ્ત મજાનો પૂછવો છે ને તો પેપર સેટ કરવાનો શું કરશે ખબર છે? આ બેની લિમિટ પૂછી શકે છે. જે ઘણા બધા વિદ્યાર્થીઓને મિસઅન્ડરસ્ટેન્ડિંગ થાય છે, સમજી નથી શકતા. એટલે જ ઘણી વખત તમને કહું કે તમે એમ સમજી લો કે પોસ્ટ ઓફિસ ની અંદર રૂપિયા જમા કરાવવા જાઓ છો અને એ સામે IMO દ્વારા ઇન્સ્ટન્ટ મની ઓર્ડર દ્વારા રૂપિયા કલેક્ટ કરવા માંગે છે વિદ્યાર્થી મિત્રો, તો એની જે રકમ હશે એ 1000 થી કરી અને ₹50,000 સુધીની હશે. કારણ કે ઇન્સ્ટન્ટલી તમે કોઈ નાણાં મોકલવા માંગો છો, ઇમરજન્સી સરળ ભાષામાં કહું તો ઇમરજન્સી ની અંદર ઇન્સ્ટન્ટલી તમે નાણાં મોકલવા માંગો છો તેની લિમિટ ₹1 ની હોય. પણ આની લિમિટ મે બી ₹1 હોઈ શકે. શું કામ? કે આનામાં ઇલેક્ટ્રોનિક માધ્યમનો ઉપયોગ કરવામાં આવશે. અત્યારે એમ સમજી લો કે મારો ઇન્ડિયન પોસ્ટ ની અંદર એકાઉન્ટ છે ને વિદ્યાર્થી મિત્રો, હું કોઈ પણ વ્યક્તિને EMO મોકલવા માંગુ છું. EMO એટલે ઇલેક્ટ્રોનિક મની ઓર્ડર. તો મારા અત્યારે એમ બેન્કિંગ અથવા ઈ બેન્કિંગ જે પણ પોસ્ટ ખાતાની સુવિધા છે કે વેબસાઇટ છે એના પરથી જઈ હું ₹1 પણ મોકલાવી શકીશ તમને ઓનલાઈન. પણ આની અંદર ₹1 મોકલાવી શકાશે નહીં. એટલે આઈ હોપ તમે સમજી ગયા છો. બંનેની અંદર મુખ્યત્વે બે વસ્તુ મહત્વની છે. સૌથી પહેલા એની લિમિટ અને બીજો કેવી રીતે મોકલવામાં આવે છે, બરાબર. આ બે ઉપકરણો જે છે એની અંદર તમને ખબર હશે કે આની અંદર ઘણા બધા ઉપકરણનો ઉપયોગ કરવામાં આવશે. જ્યારે આની અંદર શું હશે તો કે યસ પોસ્ટ ઓફિસ ની અંદર તમને એક આ કોડ આપવામાં આવશે, કોડ આપવાનો રહેશે. અને આની અંદર જે છે એ શું કરવામાં આવશે? તમારો આઈડેન્ટિટી પ્રૂફ લઈ અને તમારા પાસે જે છે એ મની ઓર્ડરની સેવા જે છે EMO મોકલવામાં આવશે. સરળ ભાષામાં કહું તો આ પોસ્ટમેન તમારા ઘરે આવીને દઈ શકે છે, પણ આ વસ્તુ શું છે તમને જઈને લેવી પડશે, કારણ કે કોડ તમારા પાસે જશે. હું શું કહું ખબર પડે છે? IMO ની અંદર જે પણ કોડ આપવામાં આવ્યો છે એ વ્યક્તિ પાસે હશે. એટલે વ્યક્તિ જઈ પોસ્ટ ઓફિસમાં કહેશે કે મારા નામનો તમે આ મની ઓર્ડર આપો. જ્યારે આની અંદર શું હશે તો કે તમને કાં તો રૂબરૂ જઈ શકો છો, ઓપ્શન અવેલેબલ છે રૂબરૂનો,
પણ તમારા ઘરે પણ આવી શકે છે ટપાલી દ્વારા. તો આ બધી સમજૂતી છે જે મેં બારીકાઈથી સમજાવી છે, પણ પરીક્ષાની અંદર આટલા કીવર્ડ્સ જ આપણને લખવાના રહેશે. વિસ્તૃતમાં કોઈ પણ વિશેષ વર્ડ મેં અત્યારે તમને સમજાવ્યું છે એ લખવાનો નથી. મેં એટલે સમજાવ્યું છે ઘણા બધા રીતે ગોખવાની કદાચ હવે કોશિશ કરતા હશે ને તો હવે લાઈક થઈ જશે. યસ સાહેબ, IMO ઇન્સ્ટન્ટમાં ક્યારે ₹1 નો શું હશે સાહેબ? લિમિટ 1000 થી 50,000 હશે. હવે આમ યાદ રાખજો, બરાબર. આપણે ઝડપથી ટેક્સ્ટ બુકમાં જે આપ્યું છે આપણે જોઈ લઈએ છીએ. 1 સેકન્ડ કહી દઉં કે આની અંદર જે હું અત્યારે વિડીયો બનાવી રહ્યો છું 2024 ને ધ્યાનમાં લઈ વિદ્યાર્થી મિત્રો, તો તમારી જે પાઠ્યપુસ્તકની અંદર જે માહિતી આપી છે મેં એઝ ઇટ ઇઝ લખી છે ને પ્લસમાં એમ સમજી લો કે થોડુંક રિસર્ચ કરી સંશોધન કર્યું છે કે ભાઈ આ બે વચ્ચેની અંદર જે છે લિમિટમાં દિવસમાં શું કહેવા માંગે છે, તો મેં તમને વિસ્તૃત સમજૂતી આપી છે. તમારી ચોપડી મે બી બદલે છે તો વિદ્યાર્થી મિત્રો અહીંયા વેરિએશન આવી શકે છે. હું શરૂઆતમાં કહી દઉં છું, ડિપેન્ડ્સ કે તમારી ચોપડી કઈ છે, બરાબર. પણ હું એમ જ કહીશ ચોપડીમાં જેમ લખેલું હોય એમ તમે લખી દેજો, બરાબર. ઓકે, યસ. હવે આપણે વિસ્તૃત સમજૂતી લઈએ છીએ. પરીક્ષાની અંદર આ તફાવત તો નથી, પણ એટલી મારી ગેરંટી છે કે હવે જે મારો વિદ્યાર્થી ગોખવાની કોશિશ કરતો ને તફાવતને એ હવે સમજી શકશે, બરાબર. ઓકે, શું કહે છે? સૌથી પહેલા એનો ફૂલ ફોર્મ લખી નાખવાનો પહેલા મુદ્દાની અંદર બંનેનો, બરાબર. સમજાવવાનો સેપરેટલી, પણ યાદ બંનેને આવી રીતે રાખી શકો છો. સ્ક્રીનશોટ પાડો ત્યારે આવી રીતે પાડજો, બરાબર. ઓકે, યસ. પછી શું કહે છે? લિમિટમાં કહે છે સાહેબ 1000 થી 50,000 રૂપિયા સુધીની હોય છે, મતલબ 1K to 50K. આ લખતા નહીં, માત્ર તમને યાદ રહે એના માટે જ છે. ને બીજી મેં તમને જે ટ્રિક્સ આપી 1000, બરાબર, આ રીતે. ઓકે, પછી શું કહે છે આની અંદર? યસ, તો કે ઇલેક્ટ્રોનિક મની ઓર્ડર જે છે એનો ફૂલ ફોર્મ આ છે, અને એની અંદર લિમિટ કેટલી છે સાહેબ? ₹1 થી કરી અને 5000 રૂપિયા સુધી હશે. એનો મતલબ યાદ રાખજો. હજી સાવ સરળ ટ્રિક્સ આપું ને તો ABCD ની અંદર સૌથી પહેલા ઈ આવે કે આઈ આવે સાહેબ? ABCD ઈ પહેલા આવે. એક શું કીધું તમને સમજણ પડી? ટ્રિક્સ શું કહેવા માંગુ છું? પરીક્ષામાં તમે કદાચ ભૂલી જવાની પણ કોશિશ થાય છે ને પરીક્ષામાં વિચારવાનો ઇલેક્ટ્રોનિક મની ઓર્ડર અને આઈ મની ઓર્ડર બેની લિમિટમાંથી એકની લિમિટ પૂછી છે. સૌથી પહેલા ABCD માં પ્રથમ શું આવે સાહેબ? ઈ આવે, એટલે ₹1. આમ પણ યાદ રાખી શકો. આઈ એના પછી આવે સાહેબ, એના પછી મીંડા લાગશે, 1000 થઈ જશે આઈ ની અંદર, બરાબર. આમ પણ યાદ રાખી શકાય છે. રીઝન ઇઝ ધેટ હું તમને ટ્રિક્સ એટલે આપું છું, મને ખ્યાલ છે ઘણા બધા વિદ્યાર્થીઓ આને ગોખે છે અને પરીક્ષાની અંદર બહુ જ સારી રીતે પ્રશ્ન પૂછવો હોય આંકડાકીય માહિતીનો તો આ બનાવી શકાય એવો બહુ સારો પ્રશ્ન છે, બરાબર. ઓકે, યસ. પછી હવે આપણે માત્ર IMO સમજીએ. શું કહેવા માંગે છે કે ભારતમાં કોઈ પણ સ્થળે એક જ દિવસમાં નાણાં મોકલાવી શકાય છે, બરાબર. બધાને ખ્યાલ છે કે એક જ દિવસ એટલે મેક્સિમમ લિમિટ છે, ધ્યાન રાખજો, બરાબર. ઓકે, યસ સાહેબ. શું કહે છે કે નાણાં મોકલનારે પોસ્ટ ઓફિસને શું કરવાના છે સાહેબ? નાણાં અને પ્લસમાં કમિશનની રકમ શું કરશે? ચૂકવવાની જે છે એ સાથે જ તેને પહોંચ અને એક ખાનગી નંબર આપવામાં આવશે. અને જે કેવો કવર હશે તો યાદ રાખજો, ખાનગી નંબર જે છે સીલબંધ કવરમાં આપવામાં આવશે. ફરીથી રિપીટ કરી દઉં તમને આકૃતિ દ્વારા સમજાવું. કેમ સમજી લો કે આ પોસ્ટ ઓફિસ છે, બરાબર. આ જે વ્યક્તિ છે એ પોસ્ટ ઓફિસ ની અંદર શું કરશે? યસ, પોસ્ટ ઓફિસમાં જઈ અને પૈસા જમા કરશે, બરાબર. અને એ પોસ્ટ ઓફિસ દ્વારા શું કરશે? જે પણ વ્યક્તિને મોકલવા માંગે છે ત્યાંની પોસ્ટ ઓફિસને હેન્ડઓવર કરી નાખશે કે ભાઈ આવી રીતે વ્યક્તિ તમારા પાસે આવે છે અને આ કોડ આપશે, તમે એને નાણાં આપી દેજો, બરાબર. હવે આની અંદર શું છે સાહેબ? આની અંદર એવું છે કે આ જે પોસ્ટ ઓફિસ છે અહીંયા જ રહેશે. બંને વ્યક્તિ શું કરશે સાહેબ? આ પોસ્ટ ઓફિસ ની અંદર એમાં જે પૈસા મોકલનાર છે એ પોસ્ટ ઓફિસમાં નાણાં જમા કરાવશે અને આ પોસ્ટ ઓફિસમાંથી એક ટપાલી જે છે અથવા વ્યક્તિ જાતે લઈને લેવા માંગે છે તો જાતે જઈને લઈ શકે છે. શું કરશે? એ પોસ્ટ ઓફિસમાંથી નાણાં મેળવી શકશે. આની અંદર શું છે તો કે યાદ રાખજો, પૈસા પોસ્ટ ઓફિસમાં જમા કરવામાં આવશે અને મેળવનારને કોડ આપવામાં આવશે. એ કોડ લઈ મેળવનાર વ્યક્તિ પોસ્ટ ઓફિસમાં જાય છે ત્યારે એને પૈસા મળશે, બરાબર. આકૃતિ પરીક્ષામાં દોરતા નહીં, અત્યારે માત્ર તમારી સમજ માટે જ મેં દોરી છે, બરાબર. ઓકે, યસ સાહેબ. હવે શું કહે છે આની અંદર? છેલ્લો મુદ્દો કે નાણાં મોકલનાર જેને નાણાં મોકલવા માંગે છે તેના આ નંબર આપી મેળવનારને ફોટાવાળું ઓળખપત્ર જે છે એ દેખાડી અને પોસ્ટ ઓફિસમાંથી રજૂ કરી અને ઈ મની ઓર્ડરની રકમ મેળવી શકે છે. અત્યારે આપણે સમજૂતી લીધી, બરાબર. મેળવી શકે છે, બરાબર. એને ચૂકવવામાં નહીં આવે. શું કહેવા માંગુ છું? મેળવી શકે છે એટલે કે મેં તમને એમ સમજી લો IMO મૂક્યો છે તો તમને પોસ્ટ ઓફિસમાં જવું પડશે અને બધી ડિટેલ્સ આપીને કલેક્ટ કરવું પડશે, બરાબર. તમારે જે નાણાં છે. યસ સાહેબ, હવે સમજણ મળી ગઈ. પછી શું કે આની અંદર? યસ, તો હવે EMO સમજીએ છીએ. એઝ ઇટ ઇઝ આ મુદ્દા મેં તમને સમજાવી દીધા. હવે શું કહે છે? એ નિયત કરેલ પોસ્ટ ઓફિસમાં જ આ સેવા મળે છે. યાદ રાખજો, આ જે EMO જે છે એ નિયત કરેલી પોસ્ટ ઓફિસની જે સેવાઓ જે છે એનામાં જ મળશે. નક્કી કરેલા જે સ્થળ હશે ઉમાં જ મળવાની છે. બધી જગ્યાએ આ EMO ની સગવડ આપવામાં આવતી નથી, યાદ રાખજો, બરાબર. ઓકે, જેનો આપણે વિસ્તૃત સમજૂતી અહીંયા લેતા નથી કારણ કે આટલું બધું ઇમ્પોર્ટન્ટ આનામાં નથી. ઓકે, યસ. પછી શું કહે છે? બીજા જ દિવસે, જો લિમિટ આવી ગઈ દિવસની, કે બીજા જ દિવસે જે તે વ્યક્તિને તેના સરનામે મળે છે. જુઓ, વિસ્તૃત સમજૂતી આપી છે. શું કહે છે? બીજા જ દિવસે
જે તે વ્યક્તિના સરનામા ઉપર, મતલબ એડ્રેસ ઉપર મળશે, યાદ રાખજો, બરાબર? ઓકે, યસ. આ નાણાં મેળવવા માટે ટપાલ ખાતું જે છે એ વેબ સર્વિસ અને તેના કોમ્પ્યુટરનો ઉપયોગ કરે. સરળ ભાષામાં કહીએ તો ઓનલાઈન ટેકનોલોજીનો ઉપયોગ કરશે. યાદ ન રહે તો યસ સાહેબ, ઇલેક્ટ્રોનિક વર્ડ આવી ગયો, બરાબર? આવી રીતે કે છે વેબ સર્વિસનો ઉપયોગ કરે છે, મતલબ કે વેબસાઇટનો ઉપયોગ કરે છે. અથવા એમ સમજો હું પોતે પણ આનો ઉપયોગ કરી શકું છું, મારો એની અંદર એકાઉન્ટ હોવું જરૂરી છે, બરાબર? પોસ્ટની અંદર. ઓકે, યસ સાહેબ. શું કહે છે? પૈસા મોકલનાર રૂબરૂ પોસ્ટ ઓફિસમાં અથવા ટપાલ ખાતાની વેબસાઇટ દ્વારા જેને નાણાં મોકલવા માંગે છે તેના નામ, સરનામું અને પિનકોડ અને સાથે સીધો સંદેશો દાખલ કરી મને સંદેશો મોકલવો છે તે હું સંદેશો પણ દાખલ કરી શકું છું, બરાબર? દાખલ કરી નાણાં 24 કલાકમાં મૂકી શકાય છે. કેટલા કલાકમાં સાહેબ? 24 કલાકમાં મૂકી શકાય છે. અને આ કાઉન્સમાં લખી દીધું કે શું કહે છે કે નાણાં મેળવતી વખતે ફોટો ધરાવતો જે છે ઓળખપત્ર રજૂ કરવું પડે છે. સરળ ભાષામાં કહું તો આ તમારા સરનામે મળશે. એટલે જોવો, બહુ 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 ધ્યાનમાં રાખવા જેવી બાબત હું રિપીટ કરું છું, ધ્યાન રાખજો. આની અંદર એક નવી વસ્તુ આવી. શું આવી? યસ સાહેબ, અહીંયા પિનકોડ આવે. પિનકોડ શા માટે લેવામાં આવે? યસ સાહેબ, પોસ્ટ તમારા ઘરે આવતી હોય અથવા જે પણ તમે વસ્તુ મંગાવી તમારા ઘરે મળતી હોય તો પિનકોડ આપવામાં આવે છે. અહીંયા પિનકોડનો મેન્શન કરેલો નથી. એટલે આઈ હોપ તમે હવે સમજી ગયા છો સાહેબ શું કહેવા માંગે છે. સાવ બેઝિક વસ્તુ ફરીથી રિપીટ કરી દઉં. જે લોકો ગોખે છે હવે બંધ કરી નાખજો ગોખવાનું. આની અંદર વ્યક્તિ જઈને કલેક્ટ કરશે, આની અંદર વ્યક્તિને હાથમાં મળશે. બસ આ બે વસ્તુથી ખાસ તમે સમજી ગયા તો તમારા માટે આખે આખો ટોપિક સાવ સરળ છે. હવે તમને કોઈ પ્રશ્ન તમે બિંદાસથી મને પૂછી શકો છો. બધો જે મેઇન કન્ટેન્ટ છે એ આપણી ચેનલ ઉપર મેં મૂકી દીધો છે, જે તમારી પરીક્ષાની અંદર ખૂબ જ ઉપયોગી થઈ શકે છે એવા તમામ મુદ્દા મેં મૂકી દીધા છે. હજી પણ કદાચ ન જોયા હોય વિદ્યાર્થી મિત્રો તો ખાસ જોઈ લેજો. તેમજ આપણી જે સોશિયલ મીડિયાના માધ્યમોને જોડાવાનું રહી ગયું હજી પણ તમે જોડાઈ શકો છો. એટલે વિદ્યાર્થી મિત્રો આશા છે કે તમને હવે આ મુદ્દો સમજાઈ ગયો હશે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ વિડીયોને લાઈક કરી દેજો અને મળ્યા વળી પાછળમાં ટોપિક સાથે. ત્યાં સુધી બાય બાય.